તૈયારી ક્યાં આગળ કરવા માટે પહોંચી ગયા છે? દીપાલીની ઘરે. દીપાલીની ઘરે શું થાય છે? જામ કેક થાય. હું ને મમ્મી બે આવી ગયા છે. એક એક નાસ્તા એક એક થી ચડે એવા કરીએ દિવાળીના. મસ્ત મજાના ફટાફટ કેવી રીતના થાય છે. જામ કેક નો લોટ બંધાઈ ગયો છે અને મેન ઇન્ગ્રેડિયન્ટ પડશે ઈ પડશે હિંગ. એટલે ગાંઠિયાની અંદર અમે નાખતા હોય છે 2 ટેબલ સ્પૂન, 4 કચોરે 2 ટેબલ સ્પૂન તેલ. એની અંદર મરી, અજમો, હિંગ અને જરાક એવું તેલ ને નિમક, માપથી નિમક. આની અંદર બીજું એડ કરી લીધું છે આપણે 2 ટીસ્પૂન નાખી છે મરચાની ભૂકી, 2 ટીસ્પૂન નાખી છે હળદર. કારણ કે ગાંઠિયાનું મશીન એકદમ જ સરસ છે, અટકે એવું નથી. એટલે આ બધી વસ્તુ નાખીને આપણા ગાંઠિયા થશે એકદમ મસ્ત. દિવાળીના નાસ્તાના ગાંઠિયાની તૈયારી. આ આપણો થઈ ગયો સેવ મમરાની તૈયારી. આ આપણું થઈ ગયો આ કેક ની તૈયારી. ગાંઠિયા અને ગાંઠિયા ઉતરીને થવા માંડ્યા. આર્યા ગાંઠિયા ઉતરીને થવા માંડ્યા. ગાંઠિયાનો લોટ હવે થોડોક જ રહ્યો. ગાંઠિયા આપણા સરસ મજાના થયા છે અને એની જોડે આપણે સેવ મમરા પણ કરવા માંડી ગયા છે. એટલે સેવ મમરા પણ ચાલુ છે. દીપાળીના નાસ્તા એકદમ જોરશોરમાં ફર્સ્ટ ક્લાસ. દિવાળી માટે શું કહેવાનું બોલો? કરવા જોઈએ ને નાસ્તા કરવા જોઈએ, સેલિબ્રેશન કરવું જોઈએ, રંગોળી કરો, દીવા કરો. વર્ષમાં એકવાર આવતું હોય નહીં ને? અને મમ્મી આ બધું જરૂરી છે ને કરવું. દિવાળી આવી, ઘર ઘર તોરણિયા બંધાવી, ફટાકડા તો ફટફટ ફૂટે. દિવાળી આવી, ઘર ઘર તોરણિયા બંધાવો. બસ આવા બધા દિવાળીમાં 4 દિવસમાં મમ્મી નું કેવું ઈ હોય? મમ્મી ઘરે રહેવાનું ને? હા, દિવાળીના 4 દિવસમાં ઘરે રહે, પૂજા કરે, ભગવાનનું નામ લે, બધું સારું થાય. એમ ક્રિસમસ ટાઈમે ક્રિસમસ નું એ લોકો સેલિબ્રેટ કરતા હોય. દિવાળી આપણે શું કામ સેલિબ્રેટ નહીં કરવાનું? આપણું ફેસ્ટિવલ છે, આપણા ફેસ્ટિવલ આપણા એવી રીતના રહીને પણ લાઇટું અને દિવાળીની તૈયારી જો કેટલી સરસ મજાની દિવાળીની પ્રિપેરેશન ને તૈયારી થાય છે. એટલે એકદમ સરસ લાઇટ લાગી છે, તોરણ બંધાણા છે, તો લાગે કે દિવાળી આવી. તો આપણે આપણા ઘરે તોરણ બાંધ્યા છે, લાઇટું નાખી છે, બધું જ કર્યું છે. જુઓ તમે. ગળાશ, ખટાશ, તીખાશ અને સોફ્ટ એવી કે મોઢામાં નાખો તો ભરભર ભૂકો થાય. એને કહેવાય ચકરી. આ કહેવત છે બહુ જૂની. આ ચકરીની રેસીપી છે 75 વર્ષ પહેલાની અને કે વર્ષોથી ચાલતી આવી. યુટ્યુબમાં ક્યાંય તમને આ ચકરીની રેસીપી નહીં મળે. એટલે ખાસ હું તમને કહું છું, લાઈફ ઇન ઓસ્ટ્રેલિયા વિથ બીના મધીમાં જઈને આ રેસીપી જોજો. અને ઘરના બધાને જો ચકરી ભાવતી હોય તો ભલે થોડા ચક્કર ખાવા પડે, પણ ચકરી બહુ ફાઇન થશે. એકદમ મસ્ત ચકરી થશે કે ખાવા વાળા બહારથી આવશે ને એ પણ કહેશે કે આટલી સરસ ચકરી બનાવી કેમ? તો કેજો લાइफ इन ऑस्ट्रेलिया विद बीना मोदी. ક્યાંથી લીધી રેસીપી? એમાંથી. के साथ हम कहाँ पे है? पर्थ ऑस्ट्रेलिया में. देखो जो सपने में इमेजिनेशन में आते हैं ना, वो आज तो हमारा एक आपको हमने देखा है गीता माँ के साथ. मैं तो मेरी पूरी स्पीच भूल गई. मैं 4 घंटे से आपकी राह देख रही हूँ. यू आर अमेजिंग कोरियोग्राफर, बेस्ट सिंगर, बेस्ट सुपरस्टार, मल्टी टैलेंटेड. क्या खा के मम्मी ने जन्म दिया था. It's such a humble man. I am truly honored to see you. Okay, let me. She's a very big fan. She's my daughter-in-law. Have fun, enjoy, make the most of it. ये जिंदगी बहुत बहुत प्यारी है और उसको गंवाना नहीं है, उसको जीना है, उसको enjoy करना है. और चाहे वो दुख हो या सुख हो, सब चीजें अपने साथ लेकर अंदर की जो लाइट है, दिवाली इज अबाउट फेस्टिवल लाइट, उसको जलाना है. Thank you. Thank you guys. Thank you. Okay. There's some more people. Yeah. Picture. સરસ ચાન્સ મળી ગયો ટેરેન્સ ની સાથે વાત કરવાનો. ખાવાના સ્ટોલ તમે જુઓ, $10 થી નીચે કોઈ બી ચીજ નહીં. 10 એટલે કે 500 રૂપિયાની એક ડીશ થાય છે. બધી જ વસ્તુ પાન થી માંડીને એક વસ્તુ દિવાળીની.
બધું $10 થી લઈને, અને લાઈન એટલે એકદમ જબરજસ્ત લાઈન છે. બધી બાજુ આટલી મોટી મોટી લાઈન લાગી છે, એટલે એકદમ જબરજસ્ત મોટી લાઈન છે. ખાવામાં હરે કૃષ્ણાની અંદર એકદમ જ મોટી લાઈન છે, અને ખાવાના બધા સ્ટોલમાં મોટી મોટી લાઈન છે, જ્યાં $10, $8, $5 થી નીચે કોઈ ચીજ વેચાતી નથી, જેમાં બધું જ આવી જાય. આની અંદર આપણા ગ્રુપ મળી જાય, ફ્રેન્ડ્સ મળી જાય, બધા જ મળી જાય. અને આની અંદર આપણને બધા જ ઓળખતા હોય, અને એક જણ આપણને કહેશે લાઈફ ઇન ઓસ્ટ્રેલિયા વિથ બીના મોદી શૂટિંગ ચાલુ છે. અને આપણે જોવા બધા શૂટિંગની સાથે આપણે જોઈએ છે કે કેટલો રસ છે, માણસો રસ ગળદીમાં ઊભા છે. પણ સેલિબ્રેશન દિવાળીનું હાઈ ક્લાસ નંબર 1 આપણે કહીએ ઓસ્ટ્રેલિયા પરથનું જોરદાર ચાલે છે. એની સાથે આગળ આપણે જોતા રહીએ. જનરેટરની સગવડ બધી બાજુ, ડસ્ટબિનની સગવડ બધી બાજુ, બધા માણસો બેસીને આરામથી કોસ્મોપોલિટન ગ્રુપ, કોસ્મોપોલિટન પબ્લિક છે, પણ એટલું બધું એન્જોય કરે અને બહુ જ ફાઇન રીતના સેલિબ્રેશન થતું હોય છે. તો દિવાળી તો અત્યારથી ચાલુ થઈ ગઈ ઓસ્ટ્રેલિયામાં જોરશોરથી દિવાળી. અહીંયા તો ક્યાંય બહાર જવાનું કે કંઈ નથી હોતું, બધા પોતાના ફેમિલી સાથે બહુ સરસ રીતના સેલિબ્રેટ કરતા હોય છે. અને તમે જુઓ આ એક ડીશ તમે જે જુઓ છો એ $10 છે, એટલે $10 એક ડીશ ખાવાની મળે ઓસ્ટ્રેલિયામાં. એટલે ₹500 એક ઢોસો, ₹500 એક ચણા ભટુરા, જે પણ તમે કહો એ બધું ₹500 થી નીચે નહીં. બધી બાજુ ફૂલ વસ્તી છે, ખાવા પીવાનું મોજે, એટલે દિવાળીની મજા. દિવાળીમાં એવું જ હોય કે તમે ખર્ચો, વાપરો, મજા કરો, ફેમિલી સાથે એન્જોય કરો, અને એ જ તમને જોવા મળશે અહીંયા. પાન ખાઈ અને પાન ખાધું એ બનાવવા વાળા કોણ છે? ભૂતાનથી છે. જો કેવા ફાઇન પાન બનાવે છે. લાઈટ નથી, લાઈટ વગરનો વિડીયો થશે, પણ પાન આ રીતના બને છે. $5 એક પાન, એટલે પાછું $250 એક પાન બને. અને બનાવનાર છે ભૂટાનથી એક્સપર્ટ ગર્લ્સ, જે બહુ ફાઇન પાન બનાવે, જેમાં લાઈન લાગી છે બધા પાન ખાવા માટે. અમે પણ પાન ખાધું, બહુ જ વેરી નાઇસ, ટેસ્ટી પાન, વેરી ટેસ્ટી પાન.